200+ લેપર્ડ પણ છે ગીરમાં. ના બેટા એને હેરાન નહીં કરવાનું, બાકી કશું ના કરે. તમે હેરાન કરો જો હુઈ જો આ લોકો આવ્યા ને હુઈ ખંજવાળા આવે મસ્ત પોઝિશન પર બેઠેલો હતો. પેલા પૂછડી પંખો નાખે છે નાનો બચ્ચો હતો. એ બીમાર પડે ને ટ્રીટમેન્ટ કોણ કરે? અહીંયા છે રેસ્ક્યુ મોબાઈલમાં કાઢે ને આપણા લાયન કેરટેકર છે જે આગળ ગાડી ઊભી છે ને રસ્તાની આજુબાજુ ક્યાંય પણ લાયન હોય તો એ લોકોનું ડ્યુટી છે કે લાયનનું ખ્યાલ રાખવું, કોઈ ઇન્જર્ડ નથી, કોઈ બીમાર નથી, દૂરથી ચેક કરી લે અને પછી અહીંયા જે એનિમલ ડોક્ટર છે એને ઇન્જેક્શન આપે એને અને પછી આવે અને એને ટ્રીટમેન્ટ આપે છે. નાની મોટી કોઈ ખર્ચ હોય તો આની પાછળ હોસ્પિટલ છે ત્યાં થઈ જાય છે. એનાથી વધારે હોય તો પછી આપણે સાસણ ગીરમાં જે મોટી એનિમલ હોસ્પિટલ છે ત્યાં લઈ જવામાં આવે એને. फोटो चला बाकी का वीडियो उतार तो लाइन जो उठी दिखा लाइन जो उठी दिशु तो हमने उठती नहीं दिशु उठी गयो सु એને બી લાઈન તો જોવું જોવું તું તારે ચાલો એને પાણી આમ જાગે છે પહેલા દર્શન થઈ ગયા. જંગલનો રાજા પાછળ જ રે. અચ્છા જો અહીંયા છે ને એ બેસેલા છે. હા આનો રાખે તારી ઉપર જાય પાસે અવર નહીં કોણ બેટા તેરી પાછળ લાયન્સ બેઠી છે પાછળ ને બચ્ચા છે. બચ્ચા કાં છે? ઈ જો ઈ અહીંયા આ સાઈડ છે ને ઓય ભાઈ હા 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 ને પેલી આમ મોડું કરીને બેસી ફોન ના કરને ભાઈ. હા કશું ખાય છે કશું નથી ખાતો બેટા. તો હું ચાટે છે એનું બોડી. એ તો ખાધા પછી 2-3 દિવસ નહીં ખા બેટા. હે માંસ નોનવેજ હરણ ખાય તે અહીંનું જ ખાય ને કે બહારથી લાવે? અહીંયાથી જ શિકાર કરે. નેચરલી જાતે જ શિકાર કરે છે. એના કોઈ બી હરણનો શિકાર ડિયરનો બને ત્યાં સુધી ઓછો કરશે. મોટું એનિમલ હોય ને એના ઉપર વધારે ફોકસ કરે જેમ કે નીલ ગાય છે સાબર ડિયર છે. પછી ઘટી જાય ને. જો અહીંયા બેઠા છે પેલો જો ને કેવો બેઠો છે ઝાડને અડીને બાપા બચ્ચાઓ. એવું નહીં કોણ બેટા. ડિસ્ટર્બ નહીં કરવાના એ લોકોને. ડોળ હોય ને તો પાછળ આવું લાગે ને ઓરિજિનલ છે. એ દોડ હેલા પ્રિન્સ શું મસ્તી નહીં કરની. એવું નહીં કોણ બેટા. આપણે ક્યાં ભાગશે? આ પણ મસ્ત પોઝિશન પર બેઠો તો યાર જાણે આપણો વેઇટ કરતો હોય ને. હા જો પેલી લક સારા છે તમારા. હે ખરેખર લક સારા છે કે આ ટાઈમે તમને એનું ફેસ જોવા મળી ગયું. હા બાકી સુઈ જ જાય. બાકી સુઈ જાય. અમે ગયા ને ત્યાં પેલા ઝાડ નીચે સુઈ ગયો તો ને આ સિંહણ આવી રીતના ઊંચું માથું કરીને. પૂરું ફેમિલી સાથે બેસેલું છે. જો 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 ભાભી એક મસ્ત ઊભો થયો હતો એની ઊંઘ જ ભરાયેલી છે. એમ તો થોડો ઊભો થઈ ગયા. કશું ના થાય બેટા. એને કેટલા વર્ષ થયા હશે? એની કેટલી એજ હશે આની? અમે આશરે? છે 8 થી 9 વર્ષનો છે. ઓકે યંગ છે હજી. એની જે આપણે કેસવાળી જોઈએ છે ને એ થોડી બ્રાઉન છે અને થોડી